હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું કેરી લસણની ચટણી. તો ફ્રેન્ડ્સ, શાકની પણ જરૂર ના પડે એવી આ ચટણી તૈયાર થાય છે અને માત્ર 5 થી 7 મિનિટમાં ચટણી તૈયાર કરી અને તમે સર્વ કરી શકો છો. નાની નાની ટિપ્સ બધી આગળ વિડીયોમાં જણાવેલી છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો ચટપટી અને સ્વાદિષ્ટ એવી કેરી લસણની ચટણી બનાવીએ. એના માટે અહીંયા મેં 1 નંગ કાચી કેરી લીધી છે. વજનમાં જોઈએ તો 300 ગ્રામ છે. કેરીની છાલ ઉતારી અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. આપણે 300 ગ્રામ કેરી સાથે 15 થી 20 કળી લસણનો ઉપયોગ કરશું. તમે લસણ ના ખાતા હોય તો લસણ વગર પણ આ સ્વાદિષ્ટ ચટણી બનાવી શકો છો. તો લસણ આપણે પહેલાં ખાંડી લેશું. ખાયણીમાં લસણ ઉમેરી દેશું અને લસણની સાથે થોડું મીઠું ઉમેરી દેશું, જેથી લસણ ઝડપથી ખંડાઈ જાય. લસણ ખાંડી લીધું છે. હવે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તો અત્યારે 1 ચમચા જેટલું તેલ આપણે ઉમેરેલું છે. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું, સાથે 1.5 ચમચી જેટલા રાઈના કુરિયા ઉમેરશું અને એની સાથે 1 ચમચી જેટલા મેથીના કુરિયા ઉમેરશું. એકદમ સરસ કકડાવી લેશું. જો તમારી પાસે રાઈ મેથીના કુરિયા હાજર ના હોય ને, તો થોડી સૂકી મેથી અને રાઈ શેકી અને અધકચરી ક્રશ કરી લેવાની, પછી તમે આ રીતે ઉપયોગમાં લઈ શકો છો. તો અહીંયા કુરિયા એકદમ સરસ ફૂટી ગયા છે. ચપટી હિંગ ઉમેરશું અને તરત જ ક્રશ કરી રાખેલું લસણ ઉમેરી દેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. લસણ તેલમાં સરસ કકડી ગયું છે, તો સમારીને રાખેલા કેરીના ટુકડા ઉમેરી દેશું. મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો આપણા ઘરમાં અનેક ચટણી બનતી હોય છે, પણ તમે ક્યારેય કેરી લસણની ચટણી બનાવી છે? એક વખત બનાવો, શાકની પણ જરૂર નહીં પડે એટલી સ્વાદિષ્ટ આ ચટણી બને છે અને બનાવવાનો સમય માત્ર 5 થી 7 મિનિટ. કેરી મસાલા સાથે સરસ મિક્સ કરી દીધી છે. હવે મીઠું ઉમેરી દેશું. આ ટાઈમે મીઠું ઉમેરવાથી કેરી ઝડપથી સોફ્ટ થઈ જશે. અત્યારે આપણે કેરીના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરેલા છે. તમે કેરી અધકચરી ક્રશ કરીને પણ આ ચટણી બનાવી શકો છો, પણ જો આ રીતે ટુકડા કરીને ચટણી બનાવશો ને, તો ઘરમાં બાળકોને પણ ખૂબ જ ભાવશે. થોડી વારમાં અહીંયા તમે જોઈ શકો છો કેરી સરસ સોફ્ટ થઈ ગઈ છે અને કડાઈમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. આ બધી પ્રોસેસ એકદમ ધીમા ગેસ પર જ કરવાની. હવે મસાલા કરી લઈએ. મસાલામાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર. ત્રણેય વસ્તુ મિક્સ કરી લેશું. અહીંયા બધા જ મસાલા એકદમ મસ્ત મિક્સ થઈ ગયા છે અને કઢાઈમાં ઉમેરેલું બધું જ તેલ પણ છૂટું પડી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો ઘરમાં કોઈ વ્યક્તિ ટિફિન લઈને જતું હોય ને, તો ટિફિનમાં ક્યારેક શાકની જગ્યાએ ચટણી મોકલજો. એ લોકોને એટલી પસંદ આવશે ને કે ક્યારેય પણ શાકની ડિમાન્ડ નહીં કરે, કહેશે કે આજે તો શાકને બદલે ચટણી જ ભરી દો. તૈયાર થયેલી કેરી લસણની ચટણી સર્વ કરશું. તો તૈયાર છે શાકની પણ જરૂર ના પડે એવી કેરી લસણની ચટણી. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ વધારાની મહેનત વગર માત્ર 5 થી 7 મિનિટમાં તૈયાર થઈ જતી કેરી લસણની ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.